यमुना तीरा वनचारी जय राधा माधव जय कुंज बिहारी। हरे कृष्णा। हरे कृष्ण प्रभु जी, दंडवत प्रणाम। थोड़ा नेटवर्क हरे નો પ્રોબ્લેમ कृष्णा। છે એટલે दंडवत અવાજ प्रणाम। કપાય છે। હરે કૃષ્ણ। खूब खूब स्वागत है आप सर्वनु इस्कॉन श्री श्री राधा गोविंद मंदिर नंतूर मंगलुरु द्वारा श्रीमद् भागवतमनी चर्चाओं ओम अज्ञानतिमिरान्धस्य ज्ञानांजन शलाकया चक्षुरुन्मीलितं येन तस्मै श्री गुरुवे नमः। श्री चैतन्य मनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदा मह्यं ददाति स्वपदान्तिकम्। वन्देऽहं श्रीगुरो श्रीयुत पदकमलं श्रीगुरुं वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं श्रीकृष्ण चैतन्यदेवं श्री राधा कृष्ण पादान् सगण ललितान् श्री विशाखान्वितान्। हे कृष्ण करुणा सिंधो दीनबंधो जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते। तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानु सुते देवी प्रणमामि हरिप्रिये। वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। अनंत कोटि वैष्णव वृंद की जय। शीला प्रभुपाद की जय। ग्रंथराज श्रीमद् भागवतम की जय। सदगुरु देव की जय। नमः ओम विष्णुपादाय कृष्ण पृष्ठाय भूतले श्रीमते भक्तिवेदांत स्वामिने इति नामिने। नमस्ते सारस्वते देव्ये गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देशतारिणे। जयो श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद। जयो श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद। जयो श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद। हरे कृष्णा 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 हरे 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 राम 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 हरे हरे। ओम नमो भगवते वासुदेवाय। ओम नमो नमो भगवते वासुदेवाय। वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। नारायणं नमस्कृत्य नारायणं नमस्कृत्य नरं चैव नरोत्तमम् नरं चैव नरोत्तमम् देवीं सरस्वतीं व्यासं ततो जयमुदीरये। ततो जयमुदीरयेत्। नष्टप्रायेष्व अभद्रेषु नष्टप्रायेषु अभद्रेषु नित्यं भागवत सेवया नित्यं भागवत सेवया भगवती
उत्तम श्लोके भगवती भगवती उत्तमश्लोके भक्तिर्भवती नैष्ठिकी। भक्तिर्भवति निष्ठकी। ખૂબ ખૂબ સ્વાગત છે શ્રી રાધા ગોવિંદ મંદિર નંતુર મંગલુરુ તરફથી અને દિવાળીના પાવન અવસર પર આપ સર્વને ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને ભગવાન શ્રી કૃષ્ણજીના ચરણ કમળોમાં શુદ્ધ ભક્તિમય સેવા મળે એવી પ્રાર્થનાઓ. હરે કૃષ્ણ. અમરીશ પ્રભુ. હરે કૃષ્ણ પ્રભુજી. આપણે ગઈકાલે આઈ થિંક 55 સુધી લીધું હતું પ્રભુ. હા પ્રભુજી, 56 થી બાકી છે. 56 થી ચાલુ કરીએ. ચાલો. પ્રજાપતિના બેકગ્રાઉન્ડ માંથી અવાજ આવે છે. શ્રીમદ ભાગવતમ પ્રથમ સ્કંદ સપ્તમ અધ્યાય શ્લોક નંબર 56. વિમુચ્ય રસનાબદ્ધમ રસનાબદ્ધમ બાલહત્યાહત પ્રભમ બાલહત્યાહત પ્રભમ તેજસા મણિનાહીનમ તેજસા મણિનાહીનમ શિબિરાનિરયાપયત વિમુચ્ય રસનાબદ્ધમ રસનાબદ્ધમ બાલહત્યાહત પ્રભમ તેજસા મણિનાહીનમ શિબિરાનિરયાપયત અમરીશ પ્રભુ, મારા ઓડિયો વિડિયો બંનેમાં ક્લેરિટી છે ને? હા પ્રભુ. યસ પ્રભુજી, યસ પ્રભુજી. ધન્યવાદ. વિમુચ્ય રસનાબદ્ધમ બાલહત્યાહત પ્રભમ તેજસા મણિનાહીનમ શિબિરાનિરયાપયત પ્રભુજી. વિમુચ્ય રસનાબદ્ધમ બાલહત્યાહત પ્રભમ તેજસા મણિનાહીનમ શિબિરાનિરયાપયત વિમુચ્ય રસનાબદ્ધમ બાલહત્યાહત પ્રભમ તેજસા મણિનાહીનમ
શિબિરાનિરયાપયત વિમોચ્ય રસનાબદ્ધમ બાલહત્યાહત પ્રભમ તેજસા મણિનાહીનમ શિબિરાનિરયાપયત વિમુચ્ય રસનાબદ્ધમ બાલહત્યાહત પ્રભમ તેજસા મણિનાહીનમ શિબિરાનિરયાપયત વિમુચ્ય રસનાબદ્ધમ બાલહત્યાહત પ્રભમ તેજસા વિમુચ્ય રસનાબદ્ધમ બાલહત્યાહત પ્રભમ તેજસા મણિનાહીનમ શિબિરાનિરયાપયત બીજા કોઈને નથી બોલાવું તો આપણે શબ્દાર્થ લઈશું, કારણ કે આના પછી પણ બીજા શ્લોક પણ આવશે, એટલે જેણે બોલાયા નથી એના માટે પણ લાભ હશે. ચાલો, શબ્દાર્થ બોલીશું આપણે. પેજ નંબર 330 છે. વિમુચ્ય મુક્ત કરીને, રસનાબદ્ધમ દોરડાના બંધનમાંથી, બાલ હત્યા અત પ્રભમ તેજહીન બનેલો, તેજસા શક્તિનું, મણિના મણિ વડે, હીનમ વગરનો થી રહિત, શિબિરાત શિબિરમાંથી, નિરયાપયત હાંકી કાઢવામાં આવ્યો. અનુવાદ: બાળ હત્યાને કારણે અશ્વત્થામાએ પોતાની શારીરિક આભા તો ક્યારની ગુમાવી હતી, અને હવે વધારામાં માથાનો મણિ ગુમાવવાથી તેણે હજી વધારે શક્તિ ગુમાવી. તેથી તેને બંધન મુક્ત કરીને ત્યાંથી હાંકી કાઢવામાં આવ્યો. અશ્વત્થામાને
હાંકી કાઢવામાં આવ્યો ત્યારે એની જે પરિસ્થિતિ હતી એનું અહીંયા આગળ વર્ણન કરેલું છે. ભાવાર્થમાં પ્રભુપાદ લખે છે, આમ અપમાનિત થઈ ને માન ભંગ થયેલો અશ્વત્થામા ભગવાન કૃષ્ણ અને અર્જુનની હોશિયારીથી મરાયો પણ ખરો અને જીવતો પણ રહ્યો. હરી બોલ. ભગવાનના ભક્તના ભાવાર્થ ખરેખર આપણને જેમ એમ કહેવાય ને કે હૃદયમાં અસર કરી જાય. પ્રભુપાદની જોવાની દ્રષ્ટિ કેવી છે આજ, મતલબ તમે આમ જુઓ તો કે ભાઈ એને હાથ પર કરીને મોકલી દીધો, આમ જુઓ તો બહુ સીધું સાધું છે, પણ અહીંયા આગળ પ્રભુપાદ ભગવાનના જે શુદ્ધ ભક્ત છે એ કેવી રીતે વર્ણવે છે કે હોશિયારી છે ભગવાનની ને એમના ભક્તની. ખરેખર ભગવાન અને એમના ભક્ત જે હોય છે એ ખૂબ ખૂબ એમને દક્ષ કીધેલા છે. ભગવદ્ ગીતામાં પણ ભગવાન પોતાના ભક્તના જે ગુણો છે એમાં દક્ષતા એક ગુણ ગણાવે છે. દક્ષતા, ચતુરાઈ, હોશિયારી, ક્યારે શું કરવું, કેવી રીતે કરવું, એનો રસ્તો છે ને ભગવાન એના હૃદયમાં આવીને બતાવે છે. ઘણા બધા એવા પ્રસંગો ભક્તના જીવનમાં એવું નથી કે તકલીફો ના આવે કે પ્રશ્નો ના આવે, પણ એના સામે એને જે ઉપાયો મળતા હોય ને એ સામાન્ય વ્યક્તિને નથી મળતા. તમને યાદ છે અમરીશ મહારાજ કેવો રસ્તો કાઢે છે? ક્યારે અમરીશ મહારાજ આવો રસ્તો ચાલે છે? કોઈને યાદ છે? અમરીશ મહારાજ આવી એક કોયડામાં ફસાયા હોય છે. શું કરવું? એકાદશીના ઉપવાસના પારણામાં. એકાદશી. અમરીશ પ્રભુએ અમરીશ મહારાજનો જવાબ આપ્યો કે એકાદશીના પારણામાં પેલા કે ઘરે મહેમાન આવ્યા છે, હવે મહેમાન વગર તો કે લેવાય નહીં, મહેમાન પણ પાછા જેવા તેવા નહીં, બહુ ખતરનાક મહેમાન દુર્વાસા મુનિ, અને છતાંય રસ્તો કેવો સરસ. પેલા મંત્રીઓને બોલાવે છે. મંત્રીઓ કે ભાઈ તમે મહાન ભક્ત છો, તમે કંઈક વિચારો ને કે, અને પછી ચર્ચા વિચારણા કરીને એક નિર્ણય લે છે કે બહુ એક સરસ કામ બીજું શું થઈ શકે કે તો ભગવાનનું ચરણામૃત લઈ લો. કે એકાદશીનો ઉપવાસ પણ જેને કહેવાય કે બ્રેક કરવાનો છે, તોડવાનો છે, એ પણ તૂટી ગયો, અને ના પણ તૂટ્યો, મહેમાનની વાટ પણ જોઈ, બધું જ થઈ જાય. અને એટલે બહુ સરસ રીતે એ લોકો વિચારે છે. એટલે ભગવાન અને ભગવાનના ભક્તો અથવા ભગવાન જે છે એમના ભક્તો દ્વારા બહુ સરસ ઉપાયો કાઢે છે, જબરજસ્ત સોલ્યુશન કાઢે છે. પ્રભુપાદે આગળથી એટલે અમેરિકા ગયા, અને ત્યાં આગળ અમેરિકાથી પછી આઈ થિંક યુરોપમાં ગયા હતા. ત્યાં એક બહુ જ મોટું, લંડનમાં કે ત્યાં એક બહુ જ મોટું જબરજસ્ત બિલ્ડિંગ હતું. એટલું જોરદાર બિલ્ડિંગ હતું ને કે પ્રભુપાદ રોજ સવારે મોર્નિંગ વોકમાં જાય તો પ્રભુપાદ કે વી શુડ હેવ અવર કૃષ્ણા ટેમ્પલ ઇન ધીસ બિલ્ડિંગ. અને મોટું, જબરજસ્ત, જેવું તેવું નહીં, જબરજસ્ત મોટું બિલ્ડિંગ. અને એ વખતનું સૌથી મોંઘા ખર્ચાથી બનાવેલું બિલ્ડિંગ હતું. એટલે એમાં બધું જ ઇમ્પોર્ટેડ વસ્તુઓ લગાવેલી હતી. વિશ્વના જે શ્રેષ્ઠ માર્બલ્સ આવે, આરસપાન, એ પછી ફિટિંગ્સ જે હોય, બધું જ જેને કહેવાય શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ. તો પ્રભુપાદના શિષ્યો જસ્ટ મોર્નિંગ વોકમાં કીધું કે વી શુડ હેવ કૃષ્ણા ટેમ્પલ ઇન ધીસ બિલ્ડિંગ. પ્રભુપાદના શિષ્યો તો પછી પ્રભુપાદને કે આપણે સરપ્રાઈઝ આપીએ, એટલે પેરેલલી બિલ્ડિંગને માલિકને મળ્યા અને કે ભાઈ અમારે અહીંયા આગળ કૃષ્ણા ટેમ્પલ બનાવવું છે. અને માલિક બી પાછો બહુ રીચ, એટલે બહુ જાતના જેને કે ને કે વિતંબડા બતાવે, ના આ તો મારું આટલું મોંઘું છે ને આમને તેમ બહુ કર્યું, પણ એની જે ભાવ હતો, ભાવ જે છે એ માણસ નીચે લાવતો નહોતો. એટલે પછી શિષ્યોએ પ્રભુપાદને કીધું, પ્રભુપાદ અમે તો તમને સરપ્રાઈઝ આપવા માંગતા હતા, પણ આ બિલ્ડિંગનો માલિક છે ને કેમે કરીને માનતો નથી, કે આનો ભાવ બહુ ઊંચો કે છે. એટલે પ્રભુપાદ કે આઈ એમ વેરી ગુડ નેગોશિએટર. પ્રભુપાદ કે છે ઓકે લેટ મી હેવ અ મીટિંગ વિથ હિમ. એને બોલાવે છે. ક્યાં આગળ મીટિંગ કરો? કે ના બહાર કશે નહીં, એ બિલ્ડિંગમાં મીટિંગ કરવા માટે બોલાવે છે. એટલે પેલો કે ભાઈ આટલા $1 million કે વોટ એવર હશે કંઈક, તો કે આટલા નાથી ઓછામાં નહીં આપું. પ્રભુપાદ કે ઓલ રાઈટ, કે વી આર ઓલ વેરી પુઅર પીપલ, કે વી આર ઓલ devotees ઓફ કૃષ્ણ, કે વી આર નોટ ઓપ્યુલન્ટ લાઈક યુ. અમે તમારા જેટલા જેને કહેવાય કે ધનવાન નથી. સો બટ ધેન વી વોન્ટ ધીસ બિલ્ડિંગ. ધીસ બિલ્ડિંગ વી વોન્ટ ફોર કૃષ્ણ. એટલે પેલો કે બટ ધેન આઈ વોન્ટ ઇટ. યુ નો કે આઈ હેવ પુટ ધીસ ઇલેક્ટ્રિક પોલ, ધીસ ઇઝ ઇમ્પોર્ટેડ ફ્રોમ સો એન્ડ સો પ્લેસ. પ્રભુપાદ કે ઓકે. પછી કે વી હેવ પુટ ધીસ પેઇન્ટિંગ્સ, યુ સી
these are all Picasso painting or whatsoever એ વખતના બહુ. પ્રભુપાદ કે but we don't want this painting. You can take it. Okay, I can take it. Yes, you can take it. Yeah, this poles you can take it. Okay. પછી કે these fittings, this you can take it. એમ કરતા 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 છેલ્લે પ્રભુપાદ brought it into the number which we wanted. You know, એટલા ચતુર ને પ્રભુપાદ કે what we want is a building. કે everything else we can make it. Right? એટલા બધા ચતુર પ્રભુપાદ. હા, એવી જ રીતે પ્રભુપાદ એકવાર માયાપુરમાં મોર્નિંગ વોકમાં નીકળ્યા હતા અને આખું આપણે આ ચર્ચા થઈ હતી આઈ થિંક આખું એનું ગાડું કે જે કંઈ પણ કહેવાય ભરીને કોઈ સબ્જી લઈ જતો હતો ત્યાંનો જે કિસાન હતો એટલે પ્રભુપાદ એને ઊભું રાખે છે કે જોવે છે કે ભાઈ તાજી તો દેખાય છે એકદમ મે બી શું હશે બટાકા હશે ફુલાવર હશે આઈ ડોન્ટ નો કે ફ્રેશ લાગે છે એકદમ એટલે કે શું ભાવ આપ્યો પેલા કંઈક ભાવ કીધો કે આ ભાવ છે કે મારો પછી કે તું આ તો કે બહુ વધારે છે કે તું ક્યાં વેચીશ કે આ એટલે કે હું કલકત્તા લઈ જઉં છું ઓહ કે કલકત્તા કે કેટલો ટાઈમ થશે કે જઈને આવીશ ને બધું ત્યાં આગળ વેચવા માટે પણ બેસવું પડશે એટલે કે 2-3 દિવસ તો ઓછામાં ઓછા નીકળી જશે કે તને ત્યાં શું ભાવ મળશે ત્યાં આગળ કે મળશે પણ કે મારે આ ક્વોન્ટિટી બધી વેચી છે પ્રભુપાદ કે આખું ગાડું હું લઈ લઉં તો કે તમે શું કરવાના કે અહીંયા મારી જોડે જેટલા દેખાય છે ને કે એનાથી અનેક ઘણા લોકો અહીંયા આગળ માયાપુરમાં વસેલા છે કે આ બધા ફોરેનર્સ છે કે બધા બટાકા ને આ બધું ખાશે કે હા હા કે તું એની ચિંતા ના કર કે બોલ કે આ હોલસેલનો ભાવ આપવો છે કે તારે પેલો તુરંત એગ્રી પ્રભુપાદ મતલબ ભગવાનના ભક્તના શબ્દોમાં ભગવાનની શક્તિ હોય ને એવી રીતે તુરંત એગ્રી કે જા અહીંયા આગળ કે આ બાજુ બોલે ને આમ આશ્રમ છે કે અહીંયા આગળ અમે રહીએ છીએ ઝૂંપડીઓ બાંધીને તો કે ત્યાં આગળ જા અને ત્યાં કહેજે કે મેં કીધું છે તો કે તને આ પૈસાની ચૂકવણી થઈ જશે પેલો ખુશે ખુશે જતો રહે કે તારા 3 દિવસ બચશે કે તને ત્યાં જે મળવાના હતા તને અહીંયા આગળ આપું છું કે થોડા ઓછા આપું છું પણ કે ત્યાં જવા આવવાનું ટાઈમ બધું નહીં બચે કે પેલો ખુશે ખુશે આપીને જતો રહે છે એટલે ભગવાન એવી બુદ્ધિ આપે છે એવા એવા રસ્તા નીકળે કે જેને કહેવાય ને કે એકદમ વિચાર્યું જ ના હોય વિચાર્યું જ ના હોય એવા રસ્તા નીકળે આવા અનેક દાખલા છે પ્રભુપાદના જીવનમાં ભગવદ્ ગીતા જયારે પહેલી વાર છપાવવાની હતી નો બડી વોઝ રેડી નો બડી કારણ કે પ્રભુપાદને ઓળખે કોણ અમેરિકામાં કોઈ છાપવા તૈયાર નહીં અને ત્યાં આગળ આઈ થિંક જે ફેમસ પબ્લિશર છે એ આમ તો કોઈને મળવા જ ના દે પણ પ્રભુપાદ એમના શિષ્યોને કહે છે કે જાઓ અને એનો જે મેઇન માણસ છે ડાયરેક્ટર એને તમે મળો પેલો કે પ્રભુપાદ એ તો ત્યાં આગળ અમને અંદર દૂર દૂરથી પણ ના જોવા દે પ્રભુપાદ કે કોણ તને મળવા દેશે કે તમને કોણ મળશે કે એ વ્યક્તિને મળો પેલા કે અને એને કહો કે અમારા મેઇન માણસને મળવું છે તો કે પ્રભુપાદ પ્રયત્ન કરીએ છીએ તમે કહો છો એટલે બરાબર તો કે સારું તમે પ્રયત્ન કરો કે જાઓ પેલા લોકો ત્યાં આગળ જાય છે અને ત્યાં આગળ જઈને જે પેલો ક્લાર્ક હોય છે એને મળે છે કે અમારે મળવું છે કે આના માલિકને તો પેલો કે ભાઈ અમારા માલિક તો એપોઇન્ટમેન્ટ વગર કોઈને મળતા નથી કે ખબર છે તમને કે તમને શું લાગે છે કે એ તમારા જેવાને કે મળવા માટે ટાઈમ ફ્રી છે કે એમની પાસે કે એટલે પણ હા પણ કે તમે એકવાર એમને પ્રયત્ન તો કરો કે ના કે કોઈ પ્રયત્ન ના થાય કે અમે જોડે લઈને આવ્યા છીએ તમે આ કોપી તો રાખો કે રાખીને શું કરવાની કે મારે કે આ કોપી કે તમે ફાલતુમાં કે મારી જગ્યા ઉપર એક વસ્તુ વધારી રહ્યા છો અહીંયા આગળ તો એના શિષ્યો થોડી વાતચીત કરતા હતા માનતો નતો પેલો ક્લાર્ક એટલી વારમાં પેલાને ફોન આવ્યો કે પેલા ડાયરેક્ટર બોલાવે છે કે ડાયરેક્ટર ક્યાં કે આ પાછળની કેબિનમાં કે તમે જોયા નહીં હમણાં જ અહીંથી ગયા એમના શિષ્યો કે ના અમે તો ના જોયા કે એટલે કે ઉભા હું એમને મળીને આવું છું તો ત્યાં આગળ અંદર જાય છે તો એનો ડાયરેક્ટર કહે છે કે ભાઈ મારે કોઈ સ્પિરિચ્યુઆલિટી ઉપર ઇન્ડિયન ફિલોસોફીનું કંઈક છાપવાનું છે કે લોકોની બહુ ડિમાન્ડ ચાલે છે કે મારે કંઈક શોધવાનું છે કે કંઈક કે શું કહેવાય કે પેલું કે હિન્દુ ધર્મશાસ્ત્રોમાં કંઈક આપેલું છે કે ગીતા બીતા કે કોઈની હોય તો જલ્દી લઈ આવો કે અને પેલો બહાર આવે છે કે છે લાવો કે અને ઓન ધ સ્પોટ એની એ જ વસ્તુ ત્યાં જતી રહે છે એટલે ભગવાન એવી પ્રેરણા આપે કે અહીંયા આગળ આ સમયે પહોંચી જાઓ
અને આ વ્યક્તિને મળો ને આ કામ કરો. એ હોશિયારી તમને એવું લાગે કે આ બધું તો ઇન્સિડેન્ટલી બાય ચાન્સ થયું છે. નથિંગ હેપન્સ બાય ચાન્સ ઇન ધીસ વર્લ્ડ, નથિંગ. વરસાદનું એક ટીપું પણ ક્યાં પડવાનું છે, કયું ટીપું ક્યાં ક્યારે કેટલા વાગે પડવાનું છે, કેવી રીતે પડવાનું છે, એવરીથિંગ ઇઝ પ્લાન. ખાલી આપણું માઇન્ડ છે ને, આપણું બ્રેન એટલું પ્રોસેસ નથી કરી શકતું, એટલે આપણે બાય ચાન્સ વર્ડ લાયા છીએ. આપણને એમ થાય કે એવું તો ક્યાંથી હોય કે વરસાદ પડે, અથવા તો એવું તો ક્યાંથી હોય કે સડનલી કોઈ વ્યક્તિ મળે. કારણ કે આપણું પ્રોસેસર એટલું ઓછું છે. બાકી ભગવાનનું જે છે, જેવી રીતે ભગવાને બ્રહ્માજીને આપ્યું છે ક્વોડ-કોર પ્રોસેસર, એવરીથિંગ ઇઝ પ્લાન વેરી વેલ. અને એવી રીતે ભગવાનના ભક્તોને આવી હોશિયારી આપે છે, અને એના કારણે ભક્તો જે છે એ સરસ રીતે પરિસ્થિતિને ડીલ કરી દે છે. અહીંયા આગળ અશ્વત્થામાને મારી નાખ્યો હોત તો થોડુંક જેને કહેવાય કે અર્જુન અને પાંડવોનું જે મહાનતા છે, જે નામ છે, એને આંચ આવી હોત. ગુરુપુત્ર, બ્રહ્મબંધુ અને ઘણા બધા કારણો કીધા હતા. અને જો એને એમને એમ છોડી દીધો હોત તો પણ એવું કહેવાય કે ભગવાનનો ભક્ત થઈને પોતાના વચન જે છે, પોતાના શબ્દો જે છે એને પાળતો નથી, એટલે એવું પણ ના કર્યું. રાઈટ? એટલે બંને વસ્તુને એને કહેવાય કે બેલેન્સ કરી છે. બીજી એક વાત છે અહીંયા, એક મહત્વની વાત, કે અશ્વત્થામા ઓલરેડી હતપ્રભ થઈ ગયો હતો. હતપ્રભ એટલે કે તેજવિહીન. શેના કારણે? બાળકોનો વધ કરવા માટે. વ્યક્તિ જ્યારે કંઈ પણ ખોટું કે ખરાબ કામ કરે છે ને, ત્યારે ચોક્કસ એની તેજ જે છે એ ઓછું થાય છે. અને એનું જે નૈસર્ગિક એની જે છટા હોય છે, એનું જે પોતાનું જેને કહેવાય કે તેજ અથવા માન હોય છે, એ પણ ઓછું થઈ જાય છે. એટલે ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. એટલે એવું નથી કે અશ્વત્થામા જેવો પહેલા જેવો હતો એટલો જ પ્રભાવી, કે જેને કહેવાય કે એનો તેજ જે હતું એક બ્રહ્મત્વનું તેજ હોય, બ્રાહ્મણત્વનું એક તપસ્વી જીવન હોય, એનું એક તેજ હોય, એક વેદોના નીતિ નિયમ પ્રમાણે જીવવાનું એક તેજ હોય. તો એનું ઓલરેડી ઓછું થઈ ગયું હતું, કારણ કે એને આ જઘન્ય કૃત્ય કર્યું હતું. અને નામ બી ઓછું થઈ ગયું હતું, કારણ કે બધાને જાહેરમાં ખબર પડી ગઈ કે અશ્વત્થામાએ આવું કર્યું. અને એ પછી હવે એના ઉપર પાછું મણી કાઢી લેવામાં આવ્યો. એટલે જેને કહેવાય કે ટ્રિપલ ઇફેક્ટ. એના કારણે એનું ખૂબ જ અપમાન સાથે અને એને છાવણીમાંથી હાંકી કાઢવામાં આવ્યો. એટલે આમ તો હતો મૃત્યુદંડનો અપરાધી, પણ મૃત્યુદંડ જેવો જ દંડ આપીને એને છોડી દેવામાં આવ્યો. એટલે એને ખૂબ જ જેને કહેવાય દુઃખ થયું. શ્રીમદ ભાગવતમ પ્રથમ સ્કંદ 7મ અધ્યાય શ્લોક નંબર 57. વપનમ દ્રવિણાદાનમ વપનમ દ્રવિણાદાનમ સ્થાના નિર્યાપણમ તથા એષ હિ બ્રહ્મબંધૂનામ વધો નાન્યોસ્તિ દૈહિકઃ વપનમ દ્રવિણાદાનમ નિર્યાપણમ તથા એષ હિ બ્રહ્મબંધૂનામ વધો નાન્યોસ્તિ દૈહિકઃ વપનમ દ્રવિણાદાનમ સ્થાનાનિર્યાપણમ તથા એષ હિ બ્રહ્મબંધૂનામ
वधो नान्योऽस्ति दैहिकः પ્રભુજી અને માતાજી જેમને આગળનો શ્લોક લીડ ના કર્યો હોય એમને વિનંતી છે કે લીડ કરાવે. વપનમ દ્રવિણાદાનમ વપનમ દ્રવિણાદાનમ નિર્યાપણમ તથા નિરાપણમ તથા એસહિ બ્રહ્મબંધૂનામ વધો નાન્યોસ્તિ દૈહિકઃ વધો નાન્યોસ્તિ દૈહિકઃ વપનમ દ્રવિણાદાનમ વપનમ દ્રવિણાદાનમ સ્થાનાનિર્યાપણમ તથા એષ હિ બ્રહ્મબંધૂનાં વધો નાન્યોસ્તિ દૈહિકઃ વપનમ દ્રવિણાદાનમ નિર્યાપણમ તથા એષ હિ બ્રહ્મબંધૂનાં વધો નાન્યોસ્તિ દૈહિકઃ દ્રવિણાદાનમ નિર્યાપણમ તથા એષ હિ બ્રહ્મબંધૂનાં વધો નાન્યોસ્તિ દૈહિકઃ બોલાવાનું છે કોઈને નહીં તો આપણે શરૂઆત કરીએ શબ્દાર્થથી. ચાલો, અશ્વત્થામાના ઉપર જ શ્લોક ચાલી રહ્યા છે. વપનમ માથાના વાળ ઉતારી લેવા તે દ્રવિણ ધન અદાનમ હરી લેવું તે સ્થાનાત ઘરમાંથી નિર્યાપણમ હાકી કાઢવો તે તથા વળી એ સહ આ બધું હિ નક્કી બ્રહ્મ બંધુ નામ બ્રાહ્મણ બંધુનું વધ નથી અન્ય બીજી કોઈ રીત અસ્તિ છે દૈહિક શરીરની બાબતમાં તેના માથાના વાળ કાપી નાખવા, તેનું ધન પડાવી લેવું અને તેને ઘરમાંથી કાઢી મૂકવું.
વગેરે બ્રાહ્મણ બંધુ માટે નિશ્ચિત કરેલી સજાઓ છે. તેના દેહની કતલ કરવાની શાસ્ત્રાજ્ઞા નથી. નાન્યોસ્તિ દૈહિકઃ. સરસ કે છે અહીંયા આગળ. શ્રીમદ ભાગવતમ પ્રથમ સ્કંદ સપ્તમ અધ્યાય શ્લોક નંબર 58. આખરી શ્લોક અધ્યાયનો. પુત્ર શોકાતુરાહ સર્વે પુત્ર શોકાતુરઃ પાંડવાહ સહ કૃષ્ણયા સ્વાનામૃતાનામ યત્કૃત્યમ ચક્રુર્નિર્હરણાદિકમ પુત્ર શોકાતુરાહ સર્વે પાંડવાહ સહ કૃષ્ણયા સ્વાનામૃતાનામ યત્કૃત્યમ ચક્રુર્નિર્હરણ આદિકમ પુત્ર શોકાતુરાહ સર્વે પાંડવાહ સહ કૃષ્ણયા સ્વાનામૃતાનામ યત્કૃત્યમ ચક્રુર્નિર્હરણાદિકમ પ્રભુજી અને માતાજી જેમને ના બોલાવ્યો હોય અત્યાર સુધી શ્લોક આજે એમને બોલાવવા માટે વિનંતી છે. છે કોઈ એવું કે જેને ના બોલાવ્યો? બીના માતાજીએ તો નથી બોલાવ્યો. પુત્ર શોકાતુરઃ સર્વે પાંડવાઃ સહ કૃષ્ણયા સ્વાનામૃતાનામ યત્કૃત્યમ ચક્રુર્નિર્હરણાદિકમ પુત્ર શોકાતુરઃ સર્વે પાંડવાઃ સહ કૃષ્ણયા સ્વાનામૃતાના યત્કૃત્યમ ચક્રુર્નિર્હરણાદિકમ ચાલો શબ્દાર્થ બોલીશું. પુત્ર પુત્ર શોક શોક
આતુરાહા માં ડૂબેલા, સર્વે બધા, પાંડવાહા પાંડવો, સહ સાથે, કૃષ્ણયા દ્રૌપદીની, સ્વાનામ સગાની પુત્રોની, મૃતાનામ મરી ગયેલા, યત જે, કૃત્યમ કરવા યોગ્ય, ચક્રુહુ કર્યું, નિર્હરણ આદિકમ જે કરવા લાયક હતું તે અંત્યેષ્ટિ વિધિ, ત્યાર પછી શોકાતુર પાંડવો અને દ્રૌપદીએ તેમના સ્વજનોના મૃતદેહોની અંત્યેષ્ટિ વિધિ કરી. આમ શ્રીમદ ભાગવતમના પ્રથમ સ્કંદના દ્રોણના પુત્રને શિક્ષા નામના 7મા અધ્યાય પરના ભક્તિ વેદાંત ભાવાર્થ પૂર્ણ થાય છે. ઓમ જ્ઞાનતિમિરાંતસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. નમઃ ઓમ વિષ્ણુપાદાય કૃષ્ણ પૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિ વેદાંત સ્વામિનેતિ નામિને. નમસ્તે સારસ્વતી દેવ્યે ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્યદેશતારિણે. પોતાની પ્રતિજ્ઞા અને ભીમસેન ની પણ જે ઈચ્છા હતી એના અનુસાર અશ્વત્થામાનો વધ નિશ્ચિત હતો અર્જુનજી દ્વારા, અને દૈહિક વધની જરૂર નથી. ધર્મશાસ્ત્રમાં એવું કીધેલું છે કે ભાઈ બ્રહ્મબંધુ બ્રાહ્મણ હોય તેનો વધ નહીં કરવો જોઈએ, એટલે એના માથાના વાળ કાપી નાખ્યા, એ વધ સમાન જ કહેવાય એવું આપણે આગળના શ્લોકમાં જોયું. અને અહીંયા આગળ કહે છે કે જો આ બધું કરવા છતાં, અશ્વત્થામાને છોડી દેવા છતાં, અને આમ જોવા જાવ તો બાહ્ય દ્રષ્ટિએ એવું લાગે કે કોમ્પ્રોમાઇઝ કરવા છતાં પણ એવું નથી કે પાંડવોને કઈ પ્રોબ્લેમ નથી. પુત્ર શોકાતુરાહા, 5 પુત્રો છે, મૃત્યુ પામ્યા છે, એટલે ચોક્કસ શોક હોય ને હોય જ. અને ખાસ કરીને નામ સાથે કોને કીધું છે? પાંડવાહા, એટલે 5 પાંડવો, ધર્મરાજ યુધિષ્ઠિર, ભીમસેન, અર્જુનજી, નકુલ અને સહદેવ, અને કૃષ્ણયા એટલે કે દ્રૌપદીજી. અને કૃષ્ણયા, દ્રૌપદીજીનું નામ જ એમની ભક્તિના કારણે કૃષ્ણ અથવા કૃષ્ણયા પડ્યું છે. અને સ્વાનામ મૃતાનામ એટલે કે પોતાના, સ્વાનામ એટલે પોતાના, ને મૃતાનામ એટલે મૃત્યુ પામેલા. અને એના માટે જે યત કૃત્યમ એટલે શું કર્યું? ભાઈ જે જરૂરી હોય, શું હોય તો ભાઈ એમની અંતિમ વિધિ કરવી પડે, એટલે એ કાર્ય એમને કર્યું. અગ્નિદાહ સંસ્કાર કે જે કંઈ પણ હોય, દેહને મૃત્યુ પછી સળગાવી દેવો એ હિન્દુ સંસ્કૃતિનું એક અંતિમ સંસ્કાર, એટલે જે 16 સંસ્કાર આવે એમાંના છેલ્લા સંસ્કાર છે, એટલે એને અંતિમ સંસ્કાર કહેવામાં આવે છે. તો એ સંસ્કાર જે છે એનું મહત્વ ત્યારથી લઈને વૈદિક સમયથી લઈને આજ સુધી રહેલું છે. અને આ 16 સંસ્કારો દ્વારા વ્યક્તિની આત્માની શુદ્ધિ થાય છે. ગર્ભાધાન સંસ્કારથી લઈને અંત્યેષ્ટિ સંસ્કાર સુધીના જે તબક્કાવાર પગલા છે એને યોગ્ય રીતે કરવાથી જે એક મનુષ્ય જીવનની જે શુદ્ધિ લેવાની હોય છે, સિદ્ધિ નહીં, શુદ્ધિની પ્રક્રિયા જે છે એ બહુ અસરકારક રીતે થાય છે. અને આટલો બધો શોક છે, અને પોતાના પુત્રોનો અગ્નિદાહ સંસ્કાર પાંડવો કરે છે.
અને આ કૃત્ય દ્વારા એ લોકો દ્રોણના પુત્રને કેવી રીતે શિક્ષા આપે છે, એને પનિશમેન્ટ તો આપે છે, પણ ફાઇનલ પનિશમેન્ટ કે મૃત્યુદંડ નહીં, પણ મૃત્યુદંડ સમાન જ શિક્ષા આપીને એને છૂટો કરી દે છે, એને ધકેલી દે છે બહાર, અને પછી પોતાનું કાર્ય કરે છે. એટલે આ બધું બહુ જરૂરી છે. દાખલા તરીકે તમે જોયું તો અર્જુનજી ઉપર બ્રહ્માસ્ત્ર ફેંક્યું ત્યારે અર્જુનજી છે એ ભગવાનની પ્રદક્ષિણા કરે છે, એમને પ્રણામ કરે છે, દંડવત પ્રણામ કરે છે, અને પછી મંત્ર બોલીને સામે બ્રહ્માસ્ત્ર ફેંકે છે. એટલે આ વસ્તુ જે એમનું જે આ જે ટેમ્પરામેન્ટ છે, અથવા તો એમનો જે સ્વભાવ છે કે એમને કર્તવ્ય શું કરવું એની ખબર પડે છે, એ એક બહુ જ મોટામાં મોટું સદભાગ્ય છે. આપણે આપણા જીવનમાં જ્યારે તકલીફવાળા પ્રસંગો આવે ત્યારે પણ આપણે આપણું ટેમ્પરામેન્ટ કે આપણું જે સાતત્ય છે જાળવીને આપણે ભગવાન પ્રત્યેની આપણી જે ફરજો છે એ અદા કરતા રહીએ તો એ આપણું બહુ જ મોટું સદભાગ્ય છે. એટલે દ્રૌપદીજીએ અર્જુનજીને ધર્મજ્ઞ પણ કીધા હતા અને ખૂબ ભાગ્યશાળી પણ કીધા હતા કે તમને ધર્મની ખબર છે માટે તમે ભાગ્યશાળી છો. એવી જ રીતે જ્યારે અશ્વત્થામાને પકડીને લાવે છે ત્યારે દ્રૌપદીજી પહેલા એને સન્માન આપે છે, રાઈટ. સો ધીઝ આર ઓલ પ્રોસેસીસ. અને પોતાના પુત્રોને જેને કહેવાય કે મારવા છતાં એને છોડવા માટે પોતે જ પહેલ કરે છે. એ સૌથી મોટી પહેલ એમને કરી હતી, નહીં કે બીજા કોઈ એમને શીખવાડવું પડે કે નહીં વાંધો નહીં, તું તો માં છે, તારું દુઃખ અમને સમજાય છે, પણ આપણે તો આપણા રાજકુળના કુટુંબની માનના પ્રમાણે રહેવું પડે. નહીં, યુધિષ્ઠિર મહારાજે નથી સમજાવવું પડ્યું કે ધર્મ શું છે, શ્રી કૃષ્ણજીએ નથી સમજાવવું પડ્યું કે ધર્મ શું છે, કુંતી મહારાણીએ નથી સમજાવવું પડ્યું કે ધર્મ શું છે. સ્વગત. અને આ ધર્મ શું છે અથવા તો ક્યારે કયું કર્તવ્ય છે એ ક્યારે આવે? ભક્તમાં આ બધા ગુણો સ્વયંભૂ પ્રગટે છે. જેમ જેમ વ્યક્તિ ભગવાન શ્રી કૃષ્ણના ચરણ કમલોની ભક્તિમાં વધારે ને વધારે આગળ વધે છે ત્યારે તેમ તેમ એને ક્યારે શું કરવું, કેવી રીતે કરવું, શું કામ કરવું, અથવા શું ન કરવું, કેમ ન કરવું, એ પ્રકારનું જ્ઞાન એને સ્વયંભૂ આવે છે. દ્રૌપદીજી કે ગુરુકુળમાં તો નહોતા ગયા, પણ એમનું જે આ જ્ઞાન એમને મળ્યું એ એવું કહી શકાય કે એ ઉચ્ચ ભક્ત હતા. કૃષ્ણયા નામ કીધું છે, બરાબર ને? તો કૃષ્ણયા એવા દ્રૌપદીજીને સ્વયંભૂ આ શબ્દો એમના જીભ ઉપર આવે છે. એને સ્વાભાવિક રીતે ઘણા બધા પ્રભુપાદના ડિસાઇપલ્સ છે, એડવાન્સ, બહુ જ એડવાન્સ છે મહારાજ, એકદમ જેને કહેવાય કે કૃષ્ણજીના નિત્ય લીલાના પાર્ષદ હોય એવા. અને તમે એમનું પ્રવચન, એમની જે શબ્દો સાંભળો, અસ્ખલિત ધારા, તમને એમ લાગે ઓહો કેટલું જબરજસ્ત એમનું વ્યાખ્યાન છે અને કેટલું ભક્તિ ઉત્પન્ન કરે એવા એમના શબ્દો છે. અને બેકગ્રાઉન્ડ ઘણી વાર એ પોતે પણ કહેતા હોય, કાં તો તમે પૂછો તો ખબર પડે, હી હેઝ નોટ સ્ટડીડ એનીથિંગ. હા, કાંઈ ભણ્યા નથી. એમ આપણે તો અહીંયા આગળ થોડુંક પેલા 4 ચોપડી ભણે તો મારે એને અહમ આવી જાય, આ સર્ટિફિકેટ, પેલું સર્ટિફિકેટ, હું વકીલ છું, એન્જિનિયર છું, ડોક્ટર છું, અથવા હું CA છું, અથવા હું IAS છું, હું વોટ એવર XYZ. પણ બિલકુલ નહીં. અને તમે જુઓ તો શબ્દોમાં કેમ એ કેમ બને? ભક્તિના કારણે બને. એને જેવી રીતે મહર્ષિ વેદવ્યાસજી જે છે એ નારદજી પોતાના ગુરુ પ્રત્યેની એમને અત્યંત ભક્તિ છે, આદર છે, અને તુરંત એમને આ ભાગવતમ લખવાની સરસ પ્રેરણા મળે છે. અને સુખદેવ ગોસ્વામી ભગવાનના આનંદને ભક્ત, સુત ગોસ્વામી, તો આ બધા જે છે આખી શૃંખલા આવેલી છે. તો ધે ગેટ ધેટ ઇન્ટિમેશન. એવી રીતે દ્રૌપદીજીને આ પ્રેરણા મળી છે કે આ કરવું છે. ભગવાન સર્વસ્વ ચાહમ હૃદય સન્નિવિષ્ટો મત્ત સ્મૃતિ જ્ઞાનમ અપોહનમ છે. ભગવાન કહે છે ને, હું દરેક જીવના હૃદયમાં વસું છું. પણ જે ભક્તિ કરે છે, જે ભગવાનને ખુશ કરવાનો પ્રયત્ન કરે છે, જે હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, જે ભગવાનનું નામ જપવાનો પ્રયત્ન કરે છે, ભગવાન સાથે સંબંધ બનાવવા માટે ભગવાનને ભોગ લગાવવાનો પ્રયત્ન કરે છે, ભગવાન વિશે સાંભળવા માટે પોતાનો સમય, શક્તિ અને એકાગ્રતા ઇન્વેસ્ટ કરે છે, રાઈટ. ભગવાન એના હૃદયમાં પણ છે અને બધાના હૃદયમાં છે, પણ એને તુરંત જ
એ જેને કહેવાય ને મત્ત સ્મૃતિ જ્ઞાનમ અપોહનમ છે. સ્મૃતિ એટલે કે યાદ શક્તિ, જ્ઞાન એટલે કે શું કરવું શું ના કરવું, અને અપોહનમ છે શું ભૂલી જવું, એ બધું જ ભગવાન આપે છે. અને એ તુરંત આપે છે, વિધાઉટ એની ટાઈમ ડિલે. ને દ્રૌપદીજી બોલે છે ને, ખુદ ધર્મરાજ યુધિષ્ઠિર કહે છે સહી છે, બરાબર છે, આમ જ કરવું જોઈએ. બધા નકુલ, સદેવ, સાત્યકી, બીજી બધા ત્યાં આગળ જે સ્ત્રીઓ હોય છે, બધા જ એકદમ બરાબર બોલ્યા છે, એકદમ બરાબર. હે ને? એટલે ધીસ ઇઝ વોટ ઇટ ઇઝ. બીજું કોઈ જ પ્રયત્ન અલગથી કરવાનું જરૂર નથી. ઓનલી એફર્ટ વન નીડ ટુ ડુ ઇઝ ટુ ડુ કૃષ્ણ ભક્તિ. આજે પ્રભુપાદનું શું વાક્ય છે? વૈરાગ્ય મહત્વનો છે, જરૂરી છે. આ આપણને થવું જોઈએ કે આ શરીર અને શરીરના રિલેટેડ જે કંઈ પણ છે, બેબી, કુટુંબીજનો, સગાવાલા, આપણી ધન સંપત્તિ, આપણું નામ, જે કંઈ પણ છે, તો આપણને એનાથી વૈરાગ્ય જે થાય એ થવું જોઈએ. પણ પ્રભુપાદ શું કહે છે? બટ કરીને પ્રભુપાદ કહે છે કૃષ્ણ પ્રેમ ઇઝ મોર ઇમ્પોર્ટન્ટ. ઇટ બ્રિંગ્સ પરફેક્શન. પ્રભુપાદ એમ કહે છે, સંપૂર્ણતા લાવે છે. બીજું બધું વિચારવાની ને બીજી બધી જે છે હાસિલ કરવાની, અલગથી મહેનત કરવાની જરૂર નથી. જ્ઞાન લઈ લો, વૈરાગ્ય લઈ લો, આ લઈ લો, નો નથિંગ. કૃષ્ણ પ્રેમ, ધેટ્સ ઓલ. પછી જીવનના આવા અનેક પ્રસંગો આવશે ને પ્રસંગો દરમિયાન કેમ વર્તવું, શું બોલવું, ક્યારે કરવું, કેમ કરવું, કેવી રીતે કરવું, બધી જ જે સમજણ છે ભગવાન હૃદયમાંથી પોતે જ આપણને આપી દેશે. આનુકૂલ્યને કૃષ્ણાનું શીલનમ ભક્તિ રૂચ્યતે. કેવી રીતે ઉચ્ચ ભક્તિ થાય ભગવાન પોતે કહેશે, ભગવાન પોતે પ્રેરણા આપશે. રાઈટ? જેને જ્યારે જેમ કરવાનું હોય. તો વિથ ધેટ વી કમ્પ્લીટ ટુડે. કાલે આપણે 7મા ચેપ્ટરનું પુનરાવર્તન અથવા તો પારાયણ લઈશું, 58 શ્લોકનું. અમરીશ પ્રભુને તમે જાણ કરી દેશો. 5 શ્લોક અમરીશ પ્રભુ તમે ડિસ્ટ્રીબ્યુટ કરશો. લાસ્ટ ટાઈમ છઠ્ઠા અધ્યાયમાં કરી દેજો. એવી રીતે તો સિક્વન્સ જ સરસ બનાવીને અને લેટ એવરીબડી ડુ ધેટ. આપણે થોડું એમાં રિવિઝન પણ કરીશું, જેથી કરીને કોઈને કાંઈ છૂટી ગયું હોય અથવા તો કન્ટિન્યુટી માટે એક રિકેપ જેવું થઈ જાય. લેન્ડ ટુડે. અને પ્રભુજી કાલે 8 વાગે છે પ્રભુજી? હા, કાલે 8 વાગે રાખશું. જી. હોપ ધીસ ટાઈમ ઇઝ ઓકે. પ્રભુજી કાલે તો પ્રભુજી કાલે તો આપણે ગ્રહણ છે, તો કાલે કે બપોરના કે ક્લાસીસ બીજા એક્સ્ટ્રા થાય, પ્રભુ સ્મરણ કન્ટિન્યુ રહે. તમારો અવાજ પ્રભુ કાલે ગ્રહણ છે. હેલો. હા. કાલે કે બપોરના કે એક્સ્ટ્રા ક્લાસ થાય એમ છે કે નહીં? પ્રભુ અચ્છા વધારે લીન રહીએ. ઓકે, બહુ સરસ સજેશન છે તમારું. આપણે હું અમરીશ પ્રભુની સાથે ચર્ચા કરીને થોડું ફાઇનલ કરીએ. હા અમરીશ પ્રભુ, આપણે જરા ક્લાસ પછી એક વખત ડિસ્કસ કરીશું. અને બધાને વિનંતી છે કે ક્લાસ ની તો આપણે જોઈશું થાય કે નહીં, પણ માળા ચોક્કસ જપજો. અને ગ્રહણમાં કરેલી માળાનું બહુ જ મહત્વ છે, અત્યંત મહત્વ છે. હરે કૃષ્ણ મહામંત્રને હૃદયપૂર્વક એકે એક શબ્દ સાંભળીને તમારે એ કરવાનો પ્રયત્ન કરવો જોઈએ. આવો સરસ સમય સામે સરસ રાધા કૃષ્ણનું તમારું ચિત્ર હોય કે એમના વિગ્રહ હોય એને રાખીને ખૂબ હૃદયપૂર્વક ઘરના બધા સભ્યો મળીને કરો તો ઉત્તમમાં ઉત્તમ. કાર્તિક મહિનો છે પાછો, મલ્ટીપ્લાઇઝ બાય 1000, અને ગ્રહણ પાછું અગેન 1000. સો લેટ અસ ડુ ઇટ. અને કંઈ પણ હશે પ્રભુ, પરેશ પ્રભુ ગ્રુપમાં પોસ્ટ કરી દેશે અમરીશ પ્રભુ. હે ને? બરાબર છે અમરીશ હરે પ્રભુ? કૃષ્ણ પ્રભુ. હા પ્રભુજી. પ્રભુજી કાલે કે પ્રસાદ ગ્રહણ કરવાનો કોઈ સમય છે કે? આમ તો એવું છે કે ગ્રહણ પહેલા ચાલુ થાય પહેલા તમે લઈ લ્યો, અને ગ્રહણ પૂરું થાય પછી જે કંઈ પણ હોય ફ્રેશ બનાવો. કંઈ બી ગ્રહણ દરમિયાન પડી રહેલું હોય એ ઉપયોગ ના કરવો જોઈએ. પ્રભુજી એનો કોઈ સમય એક્ઝેક્ટ સમય મારી પાસે મેસેજમાં હશે, એવું હશે તો પ્રભુજી અમરીશ પ્રભુને કહેજો ને કે વોટ્સએપ ગ્રુપમાં એવું હોય તો મૂકી દે એમની પાસે હોય તો. ચોક્કસ અમરીશ પ્રભુ, હું કંઈક તમને શેર કરું છું. તો આમ તો 4 વાગ્યા પછી છે
4 વાગ્યા પછી એ ખુલે છે. એટલે મંદિરો ને બધા જે છે એ સાંજના સીધા ગૌર આરતીમાં જ ઓપન થાય છે, કારણ કે 4 વાગે ગ્રહણ છૂટે છે એટલે એ પછી ચાલુ થાય છે. ઓકે, 4:30 થી ચાલુ થાય છે એટલે એનો વેદ લગભગ 3:30 લાગે. હા હા હા, એનો વેગ ક્યાંથી લાગશે? લગભગ 3:30 1 કલાક પહેલા લાગતો હોય છે ને. હા, માળા કરવાની બહુ જરૂર છે, તો બધાને વિનંતી છે કે માળા જરૂર કરે. અને ટાઈમિંગ્સ ને બધું જે છે એ મારી પાસે આઈ થિંક ઇસ્કોન મંગલુરુના સેન્ટરના એક એમાં હતું. આઈ વિલ ચેક, કઈ હોય તો હું તમને શેર કરું છું પ્રભુ. અમરીશ પ્રભુ, તમે ગ્રુપમાં શેર કરી શકો છો. અને બધાને વિનંતી છે કે સમયનો બહુ જ સદુપયોગ કરો. રજા, ગ્રહણ અને કાર્તિક માસ ત્રણેય ભેગું થવું એ તો ખરેખર જેને કહેવાય ને કે સેલ અથવા લોટરી નીકળી, અને મોટામાં મોટો એનો ફાયદો ઉઠાવી લેવો જોઈએ. ઓકે, બધાને વિનંતી છે યસ કે ગઈકાલે કર્યું હતું એમ સુદામા સેવામાં પણ બધા એટલીસ્ટ વેરી સ્મોલ કન્ટ્રીબ્યુશન પર મંથ 1 વર્ષ માટે જ્યારે આપણે કરતા હોઈએ છીએ તો એ ખૂબ જ મોટા પ્રોજેક્ટમાં કામનું થાય છે. અને જેવી રીતે વાત થઈ 100 જણા બી જો 500 નું કન્ટ્રીબ્યુશન કરે ગુજરાતીમાંથી તો ઇટ becomes 50,000 for 12 months. That's a very big amount. અને અલ્ટરનેટલી બી પણ કરી શકાય છે, રાઈટ? પ્લીઝ ડુ ઇટ. અને સુંદર મજાના નવા વર્ષમાં આપણે બધા શ્રીમદ ભાગવતમ જે છે મહામુનિ કૃતે વેદવ્યાસજીએ બનાવેલો અને ભગવાન શ્રી કૃષ્ણના સાક્ષાત શબ્દાવતાર સમાન શ્રીમદ ભાગવતમના વધુ ને વધુ સાનિધ્યમાં આપણે આવીએ અને જે આપણા હૃદયમાં શ્રી કૃષ્ણજીના ચરણ કમળો પ્રત્યે અનન્ય ભક્તિમય સેવા પ્રદાન કરે એવી આપણી પ્રાર્થના. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટિ વૈષ્ણવવૃંદ કી જય. સદગુરુ દેવ કી જય. હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે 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 રામ હરે રામ હરે રામ રામ હરે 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 કૃષ્ણ. હરે કૃષ્ણ. ધન્યવાદ. પ્રણામ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ.